વડનું વૃક્ષ ધરાશાયી થયું છે। ગામડી રેલવે ફાટક પાસેનું વડનું વૃક્ષ ધરાશાયી થયું। કલાકોથી ફાટક બંધ હોવાથી લોકોને મુશ્કેલી પડી। સ્થાનિક લોકો લાંબો ફેરો કરી અને જવા માટે મજબૂર બન્યા છે। વડલો પડતા આ રીતે ટ્રાફિક જામના દ્રશ્યો થયા હતા। લોકોને પણ હાલાકી પડી હતી। ગઈકાલે આણંદમાં પણ જોરદાર પવન સાથે વરસાદી માહોલ છવાયો હતો। આણંદના તારાપુરમાં વાવાઝોડા અને વરસાદથી નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે। તારાપુર એપીએમસીમાં ખુલ્લામાં મૂકેલી બાજરી પલળી ગઈ। ઉનાળુ ડાંગરની હજારો બોરી પલળી ગઈ। તારાપુર એપીએમસીમાં હાલ જણસીની ખરીદી બંધ કરાઈ છે। વરસાદના કારણે ખેતરમાં પાકને અસર થતાં ખેડૂતોને નુકસાન તો થયું જ છે અને જણસી પલળી જતા વેપારીઓને પણ નુકસાન થયું છે।